કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં તોકતે વાવાઝોડાને કારણે સર્જાયો મહાવિનાશ. મળેલ માહિતી મુજબ દીવ જિલ્લાને નિર્દયતાપૂર્વક ગમરોળી તોકતે વાવાઝોડાનું રાજુલા, અમરેલી, ભાવનગર, વિરગામ તરફ જઈ રાજસ્થાન તરફ પ્રયાણ. દીવ જિલ્લામાં તારીખ 17ની રાત્રે 8 વાગ્યા પછી તૌકતે વાવાઝોડાની ધમાકેદાર એન્ટ્રીની શરૂઆત થઈ ગઈ હતી અને રાત્રે 9:15 કલાકથી તૌકતે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જે વધીને રાત્રે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધીના સમયમાં અતિરૌદ્ર રૂપ ધારણ કરી મહત્તમ 170 કિલોમીટરની મહત્તમ સ્પીડ સાથે પવન ફૂંકાતા દીવ નિવાસીઓને ભયભીત કરી દીધેલા હતા. જોરદાર પવનની સાથે સાથે તે દિવસે અનરાધાર વરસાદ પણ વરસી રહ્યો હોય પ્રજાની સાથે સાથે પ્રશાસનિક અધિકારીઓ પણ ચિંતિત થઈ ગયા હતા. અતિભારે પવનને કારણે જિલ્લામાં અનેક વર્ષો જૂના તેમજ નવા વૃક્ષો મૂરિયા સમેત ઉખડીને રસ્તામાં પડેલ, જેના કારણે બચાવ ટીમને કોઈપણ સ્થળ પર પહોંચતા પહેલાં રસ્તા પરના અવરોધો દૂર કરવાની શરૂઆત કરવી પડેલ. આ ઉપરાંત કાચા અને વર્ષો જૂના મકાનો, લાઇટના થાંભલા, નાની મોટી દુકાનો, કેવડી, સોલાર પ્લાન્ટ્સની પ્લેટો, ઓવરહેડ ટાંકીઓ તથા વિવિધ જગ્યાએ લાગેલ સાઇનબોર્ડ થયા ધારાશાયી, ઘણી ઇમારતોમાં લાગેલ કાચ અને માછીમારોની બોટોને પણ ઝંઝાવાતી પવન ફૂંકાતા થયું ખાસ્સું નુકસાન. તૌકતે વાવાઝોડાએ પોરબંદર તરફની દિશા બદલી અને રાજુલા, અમરેલી, ભાવનગર થઈ વિરામગામ તરફ જઈ રાજસ્થાન તરફ આગળ વધી ગયેલ. દીવની પ્રજામાં ભયનો માહોલ સર્જાયો હતો. એવામાં દીવ જિલ્લા કલેક્ટર સલોની રાય પણ રાત દિવસ જોયા વિના સતત બચાવ કામગીરીમાં લાગેલ હતા અને તેઓની દોરવણીમાં પ્રશાસનના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ NDRF અને ઇન્ડિયન આર્મીની ટીમો આપત્તિના સમયમાં પોતાના પરિવારની પરવા કર્યા વિના દીવ કલેક્ટરના સીધા માર્ગદર્શનમાં દીવની પ્રજાની મદદ માટે ખડેપગે કામગીરીમાં લાગેલ હતા. તે ખરેખર પ્રશંસનીય કહી શકાય. દીવ જિલ્લામાં તૌકતે વાવાઝોડાના કારણે થયેલ નુકસાનનો અંદાજ હજી પ્રશાસન સર્વે કરી રહેલ છે. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ.